છે માથામાં ઈયળની માથામાં આવેલી ગ્રંથિઓ છે તેમાંથી સેરેસિન કરીને રસાયણનો સ્ત્રાવ થતો હોય છે. આ સેરેસિન છે એ ઈયળો કોશેટા બનાવતી હોય ત્યારે તેનો ઉપયોગ કરતી હોય છે અને આ કોશેટાઓમાં જે છે લાંબા તાતણાનો ઉપયોગ થતો હોય છે અને આ લાંબા તાતણામાંથી જ આપણે રેશમ બનાવતા હોઈએ છીએ. આશરે એક કોશેટામાંથી 100 યાર્ડ જેટલું રેશમ મળતું હોય છે અને આ રેશમ જે છે એ કોશેટા અવસ્થા દરમિયાન મળે છે. એટલે જ્યારે રેશમનો ઉછેર કરવાનો હોય ત્યારે કોશેટાઓ જે છે કોશેટા અવસ્થામાં ઈયળ આવે ત્યારે તેને ગરમ પાણીમાં બોળીને મારી નાખવામાં આવે છે જેથી તે લાંબા તાતણા સ્વરૂપે મળે છે અને જે વધારાના બીજા કોશેટાઓ છે એને ઉછેર તરીકે ઉપયોગમાં લેવાતા હોય છે. વધારે તો રેશમના કીડા વિશે બસ આટલું જ કહીશ અને તમે મને ખૂબ સારી રીતે સાંભળી તે બદલ ધન્યવાદ સૌનો. Sandhan, All Gujarat Integrated Classroom. સેટેલાઇટના માધ્યમથી જોડતી કડી એટલે સંધાન.